નમસ્તે મિત્રો, હાલના કોરોના કાળની અંદર તમારા બાળકની અંદર કોરોનાના લક્ષણ દેખાય તો તમારે શું કરવું જોઈએ? ખાસ કરીને તાવ, શરદી, ઉધરસ, ઉલટી, માથું દુખવું વગેરે જેવા લક્ષણો દેખાય તો તમારે કેવી કાળજી લેવી જોઈએ, કયા પગલાં ભરવા જોઈએ તેની તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। તો આ તમામ માહિતી માટે ખાસ વિડીયોને અંત સુધી જરૂર જોજો। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો, ખાસ બાળકોમાં કોરોનાના લક્ષણ દેખાય તો કોરોના કાળમાં શું કરવું જોઈએ? ખાસ કરીને કોરોનાના લક્ષણની વાત કરી તો કયા લક્ષણ છે? તો તાવ, ઉધરસ, શરદી, ઉલટી, થાક, માથું દુખવું જેવા લક્ષણો શરૂ થાય તો શું કરવું જોઈએ? તો ખાસ તો મિત્રો, કોરોનાના સંક્રમણની શરૂઆત છે તેમ માનીને તેના ઘરના વડીલો છે તેનાથી દૂર રાખવું જોઈએ। બાળકમાં જો આવા લક્ષણ દેખાય તો ઘરના વડીલો છે તેનાથી તેને દૂર કરી દેવું જોઈએ। માસ્ક પહેરી શકે તેમ હોય બાળક તો તેને જરૂર પહેરાવવાનું। ઘરના બધા લોકો પણ માસ્ક ખાસ પહેરે, ઘરમાં જ આઇસોલેશન તેમને કરી દેવાનું છે, એટલે બાળકને ઘરની બહાર નીકળવા દેવાનું નહીં। કોઈ પણ રિપોર્ટ જલ્દી કે જાતે કરાવી લેવાની ભાગદોડ ન કરો, કારણ કે અત્યારે લેબોરેટરીમાં ખૂબ ભારણ અને લાઈનો લાગી છે, એટલે કે આવા લક્ષણ દેખાય તો તાત્કાલિક ઝડપથી રિપોર્ટ કરાવી લેવા માટે ભાગદોડ ન કરવી। તમારા ડૉક્ટરને બતાવો, પણ દવાખાને લઈ જવાનું કામ વડીલોને ના સોંપો। બાળક દ્વારા તેમને પણ સંક્રમિત થવાથી બચાવો, એટલે જો ડૉક્ટરે લઈ જવાની જરૂર પડે તો ખાસ વડીલોને આ કામ ન સોંપો, કેમ કે મોટી ઉંમરના લોકોને જો દવાખાને તેને લઈ જશે તો તે પણ પોઝિટિવ થઈ શકે છે। નાની ઉંમરના લોકો છે તેમને આ કામ સોંપો, પરિણામે મોટી ઉંમરના વડીલો છે તે સંક્રમિત થવાથી બચી શકે। હવે ડૉક્ટરના માર્ગદર્શન મુજબ જરૂર હોય ત્યારે અને તેટલા જ રિપોર્ટ કરાવો। દરેક રિપોર્ટ કરાવવાની જરૂર નથી બાળકને, આખા કોરોનાના પ્રોફાઇલના રિપોર્ટ કરાવવાની બાળકને જરૂર નથી। યાદ રાખો, મોટાના રિપોર્ટ જેવા કે HRCT, ડી ડાયમર, ફ્રેટિન આવા રિપોર્ટ છે તે બાળકની જરૂરત છે તે નહીવત રહી છે, એટલે બાળકને આવા રિપોર્ટ કરાવવાની જરૂર રહેતી નથી। જે બાળક ફ્લૂના લક્ષણો ધરાવે છે અને શરૂઆતમાં નેગેટિવ આવે છે તે 2-4 દિવસમાં વાયરસનો લોડ વધતા પોઝિટિવ આવી શકે, એટલે આવું દરેક બાળક પોઝિટિવ છે તેમ માનીને ચાલુ। એટલે શરૂઆતની અંદર 2-3 દિવસ હશે તો વાયરસનો લોડ ઓછો હોય તો નેગેટિવ આવી શકે છે, અને ફરીથી વાયરસનો લોડ વધે તો પાછું પોઝિટિવ બાળક થઈ શકે છે। એટલે શરૂઆતમાં 2 દિવસ 3 દિવસ બહુ ઝાઝા લક્ષણ ન હોય, થોડાક લક્ષણ હોય તો રાહ જોવી, પછી રિપોર્ટ કરાવો। બાળકમાં લક્ષણો જલ્દી જતા રહે છે અને 3-4 દિવસમાં સારું પણ થઈ જાય છે, છતાં તે 10-12 દિવસ સુધી બીજાને ચેપ ફેલાવતું રહે છે, માટે તેને પણ ક્વોરન્ટાઇન અને આઇસોલેશન છે તે જરૂરી છે। એટલે આ ખાસ 5-6 દિવસ થાય ને આવા લક્ષણ ન દેખાય તો આપને એમ થાય કે ના, ઓકે થઈ ગયું છે, હવે એને ક્વોરન્ટાઇનની જરૂર નથી, પણ તેવું માનવું ભૂલ ભરેલું છે। પૂરેપૂરા 14 દિવસ કે 12 દિવસ સુધી તે બીજાને ચેપ ફેલાવતું રહે છે, માટે ક્વોરન્ટાઇન અને આઇસોલેશન છે તે ખૂબ જરૂરી છે। 5-7 વર્ષથી નાના બાળકો માટે મા અને બાળક નિકટતાને કારણે એક જ વિભાગ ગણાય, એટલે કે બેમાંથી એક પોઝિટિવ આવે તો બંને પોઝિટિવ છે તે ગણવા। આ ખાસ જો 5 થી 7 વર્ષનું નાનું બાળક હોય તો મા અથવા બાળક બંનેમાંથી એક પોઝિટિવ આવે તો બંને પોઝિટિવ ગણવા। હવે આગળ જોઈએ તો ધાવણું બાળક હોય તો પણ તેને મા સાથે રાખવું, ધાવણ ચાલુ રાખવું। મા એ બધી સાવચેતી સાથે બાળક સાથે આઇસોલેશન કરવું જરૂરી છે। જો ઘરમાં એકનો પોઝિટિવ આવે તો તે ઘરના નેગેટિવ લોકો છે તે બીજા પરિવારમાં જતા રહેવાના બદલે ઘરમાં જ આઇસોલેશન કરવું। શક્યતા પૂરી છે કે તેઓમાં પણ થોડા દિવસ પછી લક્ષણ છે તે દેખાય, એટલે બીજા ઘરમાં જાય ને વળી બીજાને ફેલાવે એના કરતાં ઘરની અંદર આઇસોલેશન કરીને રહેવું। તેમને પણ શક્યતા છે કે થોડાક દિવસ પછી તેમનામાં પણ કોરોનાના લક્ષણ દેખાય। યાદ રાખો કે આપણે સારવાર રિપોર્ટની નહીં પણ દર્દીની કરવાની છે। ડૉક્ટર ફોન પર રિપોર્ટ જોઈ શકે પણ દર્દીને તપાસી શકે નહીં, એટલે આ ખાસ ધ્યાન રાખવાનું। જરૂર હોય ત્યારે ડૉક્ટર પાસે જવું
ખાલી આપણે એને રિપોર્ટ બતાવી દવા લઈ લેતા હોય છે એવું કરવું નહીં. જો વધારે લક્ષણ દેખાય તો ડૉક્ટરને બતાવીને જ દવા લેવી. તો મિત્રો, તમારા ઘરની અંદર બાળકમાં કોરોનાના લક્ષણ દેખાય તો અહીંયા આપણે જોયા છે તે મુજબના તમે પગલાં ભરી શકો છો, જેના કારણે તમારા બાળકથી તમારા પરિવારને સુરક્ષિત રાખી શકો છો. મિત્રો, તો બાળકમાં કોરોનાના લક્ષણ દેખાય તો શું કરવું તે અંગેની જે કંઈ માહિતી હતી મેં તમને આપી છે. ખાસ આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.